नमस्कार विद्यार्थी मित्रों, चैप्टर 5 चुंबकत्व अने द्रव्यमां तमारुं स्वागत छे। छेला विडियो में आपणे मेग्नेटाइजेशन अने मेग्नेटिक तीव्रता विषे बधी चर्चा करी गया, जुदा जुदा प्रकारना सूत्रों पण नोंधी गया। चैप्टर 2 विद्युतस्थितिमान अने कैपेसिटन्स में कैपेसिटरनी बे प्लेट वच्चे डायइलेक्ट्रिक मुकता कैपेसिटन्स में वधारो थाय छे, एज रीते सोलेनोइड नी अंदर माध्यम मुकता चुंबकीय क्षेत्र में वधारो थाय छे। ए प्रकारनी सरखामणी ने अनुलक्षीने चर्चा पण लास्ट विडियो नी अंदर करी गया। एना पहला विडियो एना जे पहलानो विडियो हतो एमां आपणे पेरामेग्नेटिक पदार्थ अने डायामेग्नेटिक पदार्थ विशे चर्चा करी गया। कोईपण पदार्थ ने ज्यारे चुंबकीय क्षेत्र में मुकवामां आवे छे त्यारे ते केवा प्रकारनी वर्तणूक धरावे छे तेने आधारे तेना त्रण प्रकार पाड़ेला छे, डायामेग्नेटिक पदार्थ, पेरामेग्नेटिक पदार्थ अने फेरोमेग्नेटिक पदार्थ। मित्रों, आजे आपणे फेरोमेग्नेटिक पदार्थ उपर चर्चा करीशुं। फेरोमेग्नेटिक पदार्थ, फेरोमेग्नेटिक पदार्थ अने पेरामेग्नेटिक पदार्थमां घणी बधी साम्यता छे। पेरामेग्नेटिक पदार्थ में कंक अपने आ प्रमाण बात करता था कि पेरामेग्नेटिक पदार्थना परमाणुओं ने कंक कायमी चुंबकीय डायपोल मोमेंट हो छे। अच्छा, ये कई रीते होने जरा याद कर लीए। परमाणु है यनी अंदर इलेक्ट्रॉन है, इलेक्ट्रॉन है वर्तुलाकार गति करे छे, कारण कंक कायमी चुंबकीय डायपोल मोमेंट उत्पन्न थाय छे। एक इलेक्ट्रॉन ने अनुलक्षीने आवी रीते कक्षा में गति करता बधा ज इलेक्ट्रॉन ने अनुलक्षीने परमाणु ने कंक परिणामी चुंबकीय डायपोल मोमेंट होय छे। पेरामेग्नेटिक पदार्थ में होय छे, डायमेग्नेटिक पदार्थ में इलेक्ट्रॉन ने कारण चुंबकीय डायपोल मोमेंट उत्पन्न थाय छे, पण परमाणुओं ने कंक चुंबकीय डायपोल मोमेंट होती नहीं, परिणामी चुंबकीय डायपोल मोमेंट शून्य थी जाती होय छे। तो पेरामेग्नेटिक पदार्थना परमाणुओं ने कंक परिणामी चुंबकीय डायपोल मोमेंट होय छे, तेज रीते फेरोमेग्नेटिक पदार्थना परमाणुओं ने पण कंक परिणामी चुंबकीय डायपोल मोमेंट होय छे। ओके, ए पदार्थना परमाणुओं ने चुंबकीय डायपोल मोमेंट होय छे, पण आखा पदार्थ ने पाछी परिणामी चुंबकीय डायपोल मोमेंट होती नथी, कारण के पदार्थना परमाणुओं की चुंबकीय डायपोल मोमेंट अस्त व्यस्त गोठवायेली होय छे, एटले आखा पदार्थनी परिणामी चुंबकीय डायपोल मोमेंट शून्य थई जशे। पेरामेग्नेटिक पदार्थ में अने फेरोमेग्नेटिक पदार्थ में बने पदार्थनी परिणामी चुंबकीय डायपोल मोमेंट शून्य होय छे। ओके, आगळ वधी, पेरामेग्नेटिक पदार्थना परमाणुओ छे ए बधा स्वतंत्र छे, बधानी कायमी डायपोल मोमेंट छे पण बधा स्वतंत्र छे, अलग अलग रीते गोठवायेला छे, एक परमाणुनी बीजा परमाणु पर कोई पर जातनी असर नथी। ज्यारे फेरोमेग्नेटिक पदार्थमां एवुं नथी, देट इज द डिफरन्स। अहींया जे डिफरन्स छे ए छे डोमेन, डोमेन छे मोटा मोटो डिफरन्स छे। अच्छा, डोमेन एटले शुं? डोमेन एटले कोई मोटा विभागनो एक नानकड़ो विभाग, नानकड़ो प्रदेश विस्तार, एने डोमेन कहेवामां आवे। दाखला तरीके गुजरात छे ए भारतनुं डोमेन छे, कच्छ छे ए गुजरातनुं डोमेन छे, तेम कहेवाय। एवी रीते फेरोमेग्नेटिक पदार्थनी अंदर आवा नाना नाना डोमेन होय छे आ रीतना, અને ડોમેઇનના બધા જ પરમાણુઓની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ કોઈ એક જ દિશામાં ગોઠવાયેલી હોય છે। આવું પેરામેગ્નેટિક પદાર્થની અંદર નથી હોતું, એના બધા જ પરમાણુઓની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ અલગ અલગ અસ્તવ્યસ્ત ગોઠવાયેલી હોય છે। જ્યારે એમાં એક ડોમેઇનમાં જેટલા પરમાણુઓ હશે એ બધા જ પરમાણુઓની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ એક જ દિશામાં ગોઠવાયેલી હોવાથી ડોમેઇનને કંઈક પરિણામી चुंबकीय डायपोल मोमेंट होय छे। एटले आवा बधा ज डोमेन छे एनी कंक चुंबकीय डायपोल मोमेंट होय छे, पण बधा अलग अलग दिशामां होय छे, एटले परिणामी पदार्थनी चुंबकीय डायपोल मोमेंट तो पाछी शून्य थई जाय छे। तो एक महत्वनो भाग छे डोमेन। डोमेननी साइज होय छे 1 मिलीमीटर जेटली, अने 1 मिलीमीटरनी अंदर 10^11 जेटला परमाणुओ एप्रोक्सिमेटली होय छे। બધા જ પરમાણુઓ ડોમેનની અંદર હોય છે એની ડાયપોલ મોમેન્ટ એક જ દિશામાં ગોઠવાયેલી હોય છે, એનું કારણ છે સ્ટ્રોંગ બોન્ડિંગ, એકબીજા સાથે પ્રબળ સંબંધ છે એને, એટલે એકની ડાયપોલ મોમેન્ટ ગોઠવાય તો બાજુવાળા પરમાણુઓની ડાયપોલ મોમેન્ટ એ જ દિશામાં ગોઠવાય। હા, જેમ કેમ 4 મિત્રો હોય અને સ્ટ્રોંગ બોન્ડિંગ હોય તો એક જણ કે હાલો પિક્ચર જોવા જઈએ, તો બાકીના 3 કે ભલે હાલો જોવા જઈએ,
પણ સ્ટ્રોંગ બોન્ડિંગ ન હોય તો એમ કે એક જણ કે પિક્ચર જોવા, ના યાર તું જઈ આવ પિક્ચર જોવા, મારે હોટલમાં જવાની ઈચ્છા હતી તો હું ત્યાં જઈશ. તો આ જે છે એ સ્ટ્રોંગ બોન્ડિંગ છે કે એકની જે ઈચ્છા હોય બાકીના છે એને અનુસરે. એટલે એક પરમાણુની ડાયપોલ મોમેન્ટ કોઈ દિશામાં ગોઠવાયેલી હોય તો બધા જ પરમાણુની ડાયપોલ મોમેન્ટ છે એ કોઈ એક દિશામાં ગોઠવાય. જ્યારે ઇલેક્શન આવે, ચૂંટણી આવે, ત્યારે સિટીની અંદર તમને અલગ અલગ વિસ્તારો જોવા મળે, અલગ અલગ જ્ઞાતિઓ જોવા મળે, જે બધા અલગ અલગ રીતે મતદાન કરે, અલગ અલગ પાર્ટીઓને વોટ આપે. પણ જ્યારે ગામડું હોય ત્યારે ગામડાની અંદર એક સ્ટ્રોંગ બોન્ડિંગ હોય, એમાં જે કોઈ એક વ્યક્તિ જે હેડ હોય, લીડરશિપ લેતો હોય, એ વ્યક્તિ નક્કી કરે અને કહે કે ભાઈ બધાએ આ વ્યક્તિને વોટ આપવાનો છે, તો બધા એક જ દિશામાં વોટિંગ કરે. તો એમાં ડોમેઇન છે અને એનું સ્ટ્રોંગ બોન્ડિંગ છે, એટલે એક વ્યક્તિને બીજી વ્યક્તિ સાથે પ્રબળ સંબંધ છે, એટલે બધાનું મતદાન એક જ દિશામાં થાય. એક જ વ્યક્તિ છે એ બહુ મોટા મતથી જીતે. હા, તો આ જે છે એને કહેવામાં આવે છે સ્ટ્રોંગ બોન્ડિંગ. ડોમેઇનના અંદરના પરમાણુઓ છે એને પણ સ્ટ્રોંગ બોન્ડિંગ હોય છે, એટલે આખા જ ડોમેઇનની ડાયપોલ મોમેન્ટ છે એ કોઈ એક જ દિશામાં ગોઠવાયેલી હોય છે. ઓકે, ડોમેઇનની વાત આવી ગઈ, સ્ટ્રોંગ બોન્ડિંગની વાત આવી ગઈ, સાઇઝ આવી ગઈ, 10^11 પરમાણુ આવી ગયા. પછી આ ટાઈપના પદાર્થો છે એને કહેવાય છે ફેરો મેગ્નેટિક પદાર્થો, જેમાં લોખન, એફી, કોબાલ્ટ, નિકલ, ગેડોલિનિયમ અને ડિસ્પોસિયમ, આવા પદાર્થોનો સમાવેશ છે એ ફેરોમેગ્નેટિક પદાર્થોની અંદર થાય છે. અને ફેરોમેગ્નેટિક પદાર્થમાં બે ટાઈપ છે, હાર્ડ ફેરોમેગ્નેટિક પદાર્થ અને સોફ્ટ ફેરોમેગ્નેટિક પદાર્થ. હાર્ડ ફેરોમેગ્નેટિક પદાર્થ એટલે કેવા બધા, કે એકવાર તમે એના ઉપર બાહ્ય ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડો ને બધી જ ડાયપોલ મોમેન્ટ કોઈ એક દિશામાં ગોઠવાઈ ગઈ, પછી એ ઝડપથી નાશ પામતી નથી, તો એને હાર્ડ ફેરોમેગ્નેટિક પદાર્થ કહેવામાં આવે છે. સોફ્ટ ફેરોમેગ્નેટિક પદાર્થ એટલે બધી ડાયપોલ મોમેન્ટ કોઈ એક દિશામાં ગોઠવાઈ ગઈ પછી એને અસ્તવ્યસ્ત પણ કરી શકાય છે, એનું મેગ્નેટાઇઝેશનને નાશ પણ કરી શકાય છે, એટલે એને સોફ્ટ ફેરોમેગ્નેટિક પદાર્થ કહેવામાં આવે છે. હાર્ડ ફેરોમેગ્નેટિક પદાર્થ છે એની મદદથી ચુંબકો બનાવી શકાય છે અને સોફ્ટ ફેરોમેગ્નેટિક પદાર્થોની મદદથી ઇલેક્ટ્રોમેગ્નેટ, વિદ્યુત ચુંબકો બનાવી શકાય છે. તો આ જે છે એ થયો ફેરોમેગ્નેટિક પદાર્થ. ફેરોમેગ્નેટિક પદાર્થનો ખાસ પ્રકારનો અભ્યાસ કરવામાં આવે છે, રિસર્ચ કરવામાં આવે છે અને જુદી જુદી ભૌતિક રાશિઓ વ્યાખ્યાયિત કરવામાં આવે છે. એની કિંમતો પરથી નક્કી કરી શકાય છે કે આપેલો પદાર્થ છે એ કેવા પ્રકારનો પદાર્થ છે અને એને કઈ જગ્યાએ વાપરવો જોઈએ, શું ઇલેક્ટ્રોનિક્સ આઇટમમાં વાપરવો જોઈએ, સ્પીકરમાં વાપરવા જોઈએ, ડોરબેલમાં વાપરવા જોઈએ કે મોટા મોટા ક્રેનની અંદર, ઓલા જે મોટા ઇલેક્ટ્રોમેગ્નેટ આવે છે જે કારને ઉપાડે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકે છે, એવા ઇલેક્ટ્રોમેગ્નેટની અંદર વાપરવો જોઈએ, શેમાં વાપરવો જોઈએ. તો એ બધી જ વસ્તુ છે એ ચોક્કસ ભૌતિક રાશિઓ પરથી નક્કી થાય છે અને એ ભૌતિક રાશિઓ હિસ્ટેરિસિસ વક્ર પરથી વ્યાખ્યાયિત કરવામાં આવે છે. કોઈ પણ પદાર્થના, ફેરોમેગ્નેટિક પદાર્થના બી વિરુદ્ધ એચ વક્રને હિસ્ટરિસિસ વક્ર કહેવામાં આવે છે અને દરેક પદાર્થના હિસ્ટરિસિસ વક્ર છે એ અલગ અલગ પ્રકારના આવે છે. તમે આ વક્રને સમજવા માટે સૌથી પહેલાં એક આકૃતિ યાદ કરો. આપણે આગળના વિડીયોની અંદર લઈ ગયા કે માધ્યમ છે અને એના ઉપર સોલેનોઇડ છે, ગૂંચળું વીંટાળેલું છે અથવા સોલેનોઇડ છે, એની અંદર આપણે ફેરોમેગ્નેટિક પદાર્થ લઈએ છીએ. પછી બીજી પણ વસ્તુ યાદ કરો જેમાં આ પ્રકારના ડોમેઇન છે અને આપણે બાહ્ય ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડેલું છે. સોલેનોઇડનું બાહ્ય ચુંબકીય ક્ષેત્ર છે એને B0 વડે દર્શાવવામાં આવે છે. એ ચુંબકીય ક્ષેત્રની ઇફેક્ટ જે છે એ આ ડોમેઇન ઉપર એ કાયમી ચુંબકીય ડાયપોલ મોમેન્ટ ઉપર આવશે અને એને કારણે પદાર્થનું મેગ્નેટાઇઝેશન થઈ શકશે. ઓકે, હવે હિસ્ટ્રીસિસ વક્રને અનુલક્ષીને વાત કરીએ તો આકૃતિ યાદ કરો, સોલેનોઇડ અને એની અંદર ફેરોમેગ્નેટિક પદાર્થ, એની સાથે સાથે આ આકૃતિને પણ તમે ધ્યાનમાં લો. આ બે આકૃતિને અનુલક્ષીને બાકીની બધી વસ્તુ છે એ વિચારતા જાઓ. બી વિરુદ્ધ એચનો આલેખ છે તો એચ જે છે એ વિચારવા માટે તમે B0 વિચારો, કારણ કે B0 બરાબર μ0H, જે એચ છે મેગ્નેટિક તીવ્રતા અને B0 સોલેનોઇડની અંદર ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર સાથે સંબંધ છે. એટલે આપણે એમ જ્યારે કહીએ એચ વધે કે ઘટે ત્યારે તમે આના માટે વિચારો કે B0માં વધારો થાય છે અથવા ઘટાડો થાય છે. પછી આ બી જે છે એ પરિણામી ચુંબકીય ક્ષેત્ર છે. બી બરાબર B0+BM આપણે કરી ગયા આગળના વિડીયોની અંદર. તો બી પરિણામી ચુંબકીય ક્ષેત્ર છે અને મેગ્નેટાઇઝેશન સાથે સંબંધ છે. જેમ પદાર્થ મેગ્નેટાઇઝ થશે, એનું મેગ્નેટાઇઝેશન જેમ વધશે, તેમ તેમ પરિણામી ચુંબકીય ક્ષેત્રમાં પણ વધારો થશે. સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર તો ફિક્સ છે,
પણ એની અંદર જે પદાર્થ છે એ પદાર્થનું ચુંબકીય ક્ષેત્ર વધે છે અથવા ઘટે છે એને કારણે પરિણામી ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે અને એ બધી જ વસ્તુ મેગ્નેટાઇઝેશન ઉપર આધાર રાખે છે। એટલે જ્યારે બીમાં વધારો કે ઘટાડો જ્યારે આપણે એમ બોલતા હોઈએ ત્યારે વિચારવા માટે તમે મેગ્નેટાઇઝેશનમાં વધારો કે ઘટાડો થાય છે એવી રીતે વિચારો। આગળ વધીએ, બી વિરુદ્ધ એચનો આલેખ છે, અહીંયા ઝીરો છે, એનો અર્થ એમ થાય કે સોલેનોઇડમાં કોઈ પણ જાતનો પ્રવાહ પસાર થતો નથી, એનું ચુંબકીય ક્ષેત્ર શૂન્ય છે, એવી પરિસ્થિતિમાં ઉદ્ભવતું મેગ્નેટાઇઝેશન પણ શૂન્ય છે, બધી જ ડાયપોલ મોમેન્ટ બધા જ ડોમેનની પરિણામી ચુંબકીય ડાયપોલ મોમેન્ટ છે એ અસ્તવ્યસ્ત ગોઠવાયેલી છે એને કારણે પદાર્થમાં કોઈ પણ જાતનું ચુંબકત્વ ઉત્પન્ન થયેલું નથી અથવા પદાર્થનું બિલકુલ મેગ્નેટાઇઝેશન થયેલું નથી તેમ કહેવાય। ઓકે, હવે ધ્યાન આપજો, હવે આગળ વધીએ છીએ, વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધારીએ છીએ અથવા હવે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય વધારીએ છીએ। જો હવે હું છું વિદ્યુત પ્રવાહ નહીં બોલું, જ્યારે આપણે સોલેનોઇડમાં વિદ્યુત પ્રવાહ વધારશું એટલે ઓટોમેટિક અંદરના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર વધશે એટલે બી ઝીરો વધશે, બી ઝીરોની અસર આના ઉપર થશે એને કારણે બીમાં ફેરફાર થશે એટલે કે મેગ્નેટાઇઝેશનમાં ફેરફાર થશે। એટલે હવે બે જ વસ્તુની વાત કરીશ, બી ઝીરો અને મેગ્નેટાઇઝેશન। તમારે બી ઝીરો એટલે એચ સમજવાનું, મેગ્નેટાઇઝેશન એટલે બી સમજવાનું, સિમ્પલ। ચાલો, બી ઝીરોના મૂલ્યમાં બાયોચુંબકીય ક્ષેત્રમાં જ્યારે વધારો કરીએ છીએ ત્યારે શરૂઆતમાં આલેખ છે આમ નીચે રહે છે, આલેખ છે સીધો ઉપર ન જતો નીચે રહે છે, એટલે એચ વધારીએ છીએ પણ બી છે એ એટલો ઝડપથી વધતો નથી। બી ઝીરોનું મૂલ્ય વધારીએ છીએ પણ મેગ્નેટાઇઝેશન એટલું ઝડપથી થતું નથી, શું કામ નથી થતું, કારણ કે સ્ટ્રોંગ બોન્ડિંગ, સ્ટ્રોંગ બોન્ડિંગ હોવાથી એ ઝડપથી ચુંબકીય ડાયપોલ મોમેન્ટ છે એ જે બાહ્યચુંબકીય ક્ષેત્ર છે એને મચક આપતું નથી, એ દિશામાં ઝડપથી ગોઠવાતા નથી, એમાં ફેરફાર થતો નથી, એટલે આલેખ છે એ કઈ તરફ રહી જાય છે, નીચે તરફ રહી જાય છે, નીચે તરફ, અને પછી આલેખ છે એ ઉપર તરફ જાય છે, એટલે ધીમે ધીમે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ છે એ બાહ્યચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવવાની શરૂઆત થાય છે। પહેલાં કઈ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ બાહ્યચુંબકીય ક્ષેત્રની દિશામાં ગોઠવાશે, તો કે અહીંયા ડોમેનની ધાર ઉપરની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ હોય એ થોડી નબળી હશે, હા, એ ચુંબકીય ડાયપોલ ઉપર આની પણ અસર હશે ને આ ચુંબકીય ડાયપોલ ઉપર આની પણ અસર હશે, તો આ પરમાણુઓની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ થોડીક વીક હશે, તો સૌથી પહેલી બાહ્યચુંબકીય ક્ષેત્રની અસર એ ડોમેનની ધાર છે એની એજીસ છે એના ઉપર થશે, અને એ ડાયપોલ છે એ ડાયપોલ મોમેન્ટ છે એ બાહ્યચુંબકીય ક્ષેત્રની દિશામાં એટલે આની દિશામાં ગોઠવવાની શરૂઆત થશે। હવે સમજો કે બાહ્યચુંબકીય ક્ષેત્ર આ બાજુ છે અને આ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ ઓલરેડી બાહ્યચુંબકીય ક્ષેત્રની દિશામાં છે, તો આપણે એમ કહી શકીએ ધીમે ધીમે આ આ કે આ કે આ છે એ બાહ્યચુંબકીય ક્ષેત્રની દિશામાં આ ધાર ઉપરનો ભાગ છે એ ગોઠવાતો જશે, એટલે આ ડોમેનની જે સાઇઝ છે એ મોટી થતી જશે, એમ તમે કહી શકો। આ ડોમેનની સાઇઝ આ છે દાખલા તરીકે, અને હવે આ પણ આ જ દિશામાં ગોઠવાઈ ગયું, થોડોક જ ફરક છે આ બેની અંદર, તો હવે ડોમેનની સાઇઝ આ થઈ જશે। જેવો ડોમેન મોટો થશે એટલે એની બીજા ઉપરની અસર પણ શું થશે, વધશે, અને તેમ તેમ ડોમેનની સાઇઝમાં વધારો થતો જશે અને ધીમે ધીમે એ આખા પદાર્થને કવર કરી જશે અને આખા પદાર્થના બધા જ પરમાણુઓની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ એ એક જ દિશામાં ગોઠવાઈ જશે। હવે પદાર્થમાં ડોમેન નહીં હોય, હવે આખો પદાર્થ જ એક ડોમેન બની જશે જેમાં બધા પરમાણુઓની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ એક જ દિશામાં ગોઠવાયેલી હશે, પદાર્થનું સંપૂર્ણ મેગ્નેટાઇઝેશન થશે, એને કહેવાય સેચ્યુરેશન મેગ્નેટાઇઝેશન। હવે એક પણ પરમાણુઓ એવા નહીં હોય કે જેની ડાયપોલ મોમેન્ટ બાહ્યચુંબકીય ક્ષેત્રની દિશામાં ન હોય, તો એ સેચ્યુરેશન મેગ્નેટાઇઝેશન થશે, તો સેચ્યુરેશન મેગ્નેટાઇઝેશન વાળું બિંદુ છે એ છે એ, ઓ થી ક્યાં પહોંચ્યા, એ, હા, બી ઝીરો વધતા મેગ્નેટાઇઝેશન વધશે અને સંપૂર્ણ મેગ્નેટાઇઝેશન થશે, બધા જ પરમાણુની ડાયપોલ મોમેન્ટ એક દિશામાં ગોઠવાઈ જશે। ચાલો, ઓ થી એ પહોંચ્યા, આર્યું, હવે એ થી પાછા વળીએ, એ બિંદુથી આપણે પાછા વળીએ તો તમે જુઓ એચમાં ઘટાડો થશે, એચમાં ઘટાડો થશે એટલે બી ઝીરોમાં ઘટાડો થશે, બી ઝીરોમાં ઘટાડો થશે એટલે ધીમે ધીમે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ ફરીથી અસ્તવ્યસ્ત થવાનું ચાલુ થશે, ચુંબકીય ડાયપોલ મોમેન્ટ અસ્તવ્યસ્ત થશે એટલે મેગ્નેટાઇઝેશન ઘટશે। હવે જ્યારે એચ ઝીરો થાય છે એટલે કે બી ઝીરો ઝીરો થાય છે એવી પરિસ્થિતિમાં સંપૂર્ણ મેગ્નેટાઇઝેશન છે એ શૂન્ય થતું નથી, હજી પણ કેટલીક એવી ચુંબકીય ડાયપોલ મોમેન્ટ મળે છે કે જે કોઈ એક જ દિશામાં અથવા જમણી બાજુ ગોઠવાયેલી હોય છે, જેને કારણે તમને એ દિશામાં કાંઈક પરિણામી મેગ્નેટાઇઝેશન મળે છે અને પદાર્થ હજી પણ ચુંબક તરીકે વર્તે છે। આ જે મેગ્નેટાઇઝેશન છે એને બી આર અથવા રિટેન્ટિવિટી
કહેવામાં આવે છે. જ્યારે પ્રવાહ શૂન્ય થઈ જાય ત્યારે બાકી રહેલા મેગ્નેટાઇઝેશનને રિટેન્ટિવિટી કહે છે. હવે અહીંયા સુધી પહોંચી આવ્યા, અહીંયાથી હવે ડાબી બાજુ જઈએ એટલે વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવશું. હા, પહેલાં જે રીતે વિદ્યુત પ્રવાહ વહેતો હતો એની જગ્યાએ વિરુદ્ધ દિશામાં વહેશે તો ચુંબકીય ક્ષેત્ર જે જમણી બાજુ હતું એ કઈ દિશામાં આવી જશે? ડાબી બાજુએ. ચુંબકીય ક્ષેત્ર ડાબી બાજુ આવશે એટલે ધીમે ધીમે જે મેગ્નેટાઇઝેશન છે એ બાકી હતું એ પણ ધીમે ધીમે કેટલું થઈ જશે? શૂન્ય. એક એવી પરિસ્થિતિ આવશે કે મેગ્નેટાઇઝેશન ધીમે ધીમે શૂન્ય થઈ જશે, તે સમયે પરિપથમાં વહેતા પ્રવાહને કોઅર્સિવિટી કહેવામાં આવે છે, એને એચ સી વડે દર્શાવવામાં આવે છે. તો આ બે બહુ મહત્વની ભૌતિક રાશિઓ છે ફેરોમેગ્નેટિક પદાર્થ માટે. જ્યારે પ્રવાહ શૂન્ય થાય ત્યારે બાકી રહેલા મેગ્નેટાઇઝેશનને, બાકી રહેલા ચુંબકીય ક્ષેત્રને રિટેન્ટિવિટી કહે છે, અને જ્યારે ચુંબકીય ક્ષેત્ર શૂન્ય થાય અથવા મેગ્નેટાઇઝેશન શૂન્ય થાય ત્યારે પરિપથમાં વહેતા પ્રવાહને કોર્સિવિટી કહેવામાં આવે છે. આગળ વધીએ. આ જ દિશામાં ચુંબકીય ક્ષેત્રના મૂલ્યમાં વધારો કરવામાં આવે તો ફરી પાછી બધી જ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ ડાબી બાજુ ગોઠવાશે. સેચ્યુરેશન મેગ્નેટાઇઝેશન તમને વિરુદ્ધ દિશાની અંદર મળશે. એ જે બિંદુ છે એને કહેશું આપણે ડી. હવે આપણે એ ચુંબકીય ક્ષેત્ર જે ડાબી બાજુ છે એને ઘટાડીએ છીએ એટલે વિરુદ્ધ દિશામાં પાછા વળીએ છીએ. ઘટાડશું એટલે ધીમે ધીમે મેગ્નેટાઇઝેશનની દિશામાં ઘટશે. ઘટશે એટલે ધીમે ધીમે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ છે એ અસ્તવ્યસ્ત ગોઠવાતી થશે. હવે પાછા ઝીરો ઉપર આવે એટલે વિરુદ્ધ દિશામાં તમને રિટેન્ટિવિટી મળશે. વિરુદ્ધ દિશામાં હજી પણ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ બાકી હશે. પછી હજી આગળ વધીએ. જમણી બાજુ વિદ્યુત પ્રવાહનું મૂલ્યની દિશા બદલાશે. દિશા બદલાશે એટલે ચુંબકીય ક્ષેત્ર ફરી પાછું આ દિશામાં ગોઠવાશે અને જે બાકી રહેલી રિટેન્ટિવિટી, બાકી રહેલું મેગ્નેટાઇઝેશન છે એ પણ ઘટીને શૂન્ય થશે એટલે વિરુદ્ધ દિશામાં તમને કોર્સિવિટી મળશે. ફરી પાછું એચનું મૂલ્ય વધારીએ, બી ઝીરોનું મૂલ્ય વધારીએ એટલે એ જ દિશામાં પાછું સેચ્યુરેશન મેગ્નેટાઇઝેશન થશે અને એ બિંદુ પાસે પહોંચી જશું અને પછી આ વસ્તુ છે એ પુનરાવર્તન પામ્યા કરશે. આ રીતે તમને અહીંયા બે મહત્વની ભૌતિક રાશિ મળે છે. એકનું નામ છે રિટેન્ટિવિટી, બીજાનું નામ છે કોર્સિવિટી. રિટેન્ટિવિટી એટલે બાકી રહી ગયેલું ચુંબકીય ક્ષેત્ર જ્યારે પ્રવાહ શૂન્ય થાય ત્યારે, અને કોર્સિવિટી એટલે જ્યારે ચુંબકીય ક્ષેત્ર શૂન્ય થાય ત્યારે પ્રવાહનું મૂલ્ય, એને કહેવામાં આવે છે કોર્સિવિટી. આના પરથી તમે ફેરોમેગ્નેટિક પદાર્થ, જુદા જુદા ફેરોમેગ્નેટિક પદાર્થ વ્યાખ્યાયિત કરી શકો છો અને એનો ઉપયોગ કઈ જગ્યાએ કરવો એના વિશે ચર્ચા કરી શકાય છે. ઓકે, આગળ વધીએ. ક્યુરીનો નિયમ, કેટલાક નાના નાના પોઈન્ટ છે ફેરોમેગ્નેટિક પદાર્થને અનુલક્ષીને લેતા જઈએ. ક્યુરીનો નિયમ, આ ક્યુરી એટલે કયા મેડમ ક્યુરી? ઓલા રેડિયો એક્ટિવિટી વાળા મેડમ ક્યુરી નથી, આ છે પિયરી ક્યુરી. મેડમ ક્યુરીના હસબન્ડ જે છે એનું નામ છે પિયરી ક્યુરી. એણે મેગ્નેટાઇઝેશનને અનુલક્ષીને સંશોધન કરેલા છે. મેગ્નેટાઇઝેશન છે એ શરૂઆતમાં જે ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડવામાં આવ્યું છે સોલેનોઇડમાં એના સમપ્રમાણમાં હોય છે અને તાપમાનની વ્યસ્ત પ્રમાણમાં હોય છે. જેમ ચુંબકીય ક્ષેત્ર વધે તેમ મેગ્નેટાઇઝેશન વધે છે અને જેમ તાપમાન વધે છે તેમ મેગ્નેટાઇઝેશન છે એ ઘટે છે. ડાયપોલ મોમેન્ટ છે એ ઉષ્મા ઉર્જા મળે, તાપમાન વધે એટલે અસ્તવ્યસ્ત થઈ જાય એટલે મેગ્નેટાઇઝેશનમાં ઘટાડો થાય. એટલે એમ બરાબર લખી શકાય સી બી ઝીરો બાય ટી, જ્યાં સી છે એને ક્યુરી અચળાંક કહેવામાં આવે છે અને આ સૂત્રને જ ક્યુરીનો નિયમ કહેવામાં આવે છે. ફરીથી એમ બરાબર સી બી ઝીરો બાય ટી. બી ઝીરોની કિંમત મ્યુ ઝીરો એચ આગળના વિડીયોની અંદર કરી ગયા, કિંમત મૂકી દઈએ એચને ડાબી બાજુ છેદમાં લઈએ. એમ બાય એચ મેગ્નેટાઇઝેશન અને મેગ્નેટિક તીવ્રતાના ગુણોત્તરને મેગ્નેટિક સસેપ્ટિબિલિટી કહેવામાં આવે છે. સૂત્ર થશે સી મ્યુ ઝીરો બાય ટી. આના પરથી એમ કહી શકાય તાપમાન વધે તો સસેપ્ટિબિલિટીમાં ઘટાડો થાય. જેમ તાપમાન વધશે તેમ તેમ ચુંબકીય ક્ષેત્રની અસર છે એ જે પદાર્થ ઉપર થવી જોઈએ એ થશે નહીં, એની સંવેદનશીલતા છે એમાં ઘટાડો થશે. એટલે યાદ રાખજો, કાયમ પ્રપોર્શનલ ટુ વન અપોન ટી, જેમ તાપમાન વધશે તેમ સસેપ્ટિબિલિટીમાં ઘટાડો થશે. પદાર્થ છે એ ચુંબકીય ક્ષેત્રને સપોર્ટ કરશે નહીં એમ કહેવાય. એના ઉપરાંત એક ક્યુરી તાપમાનની પણ વાત છે, એનું સૂત્ર આપ્યું છે કાયમ બરાબર સીના છેદમાં ટી માઇનસ ટીસી, જ્યાં ટીસી છે એને ક્યુરી તાપમાન કહેવામાં આવે છે. જે તાપમાને ફેરોમેગ્નેટિક પદાર્થ પેરામેગ્નેટિક પદાર્થની અંદર રૂપાંતર થાય છે એ તાપમાનને ક્યુરી તાપમાન કહેવામાં આવે છે. એટલે ડોમેઇનનો નાશ થઈ જશે, બધા ડોમેઇન છે એ નીકળી જશે, પરમાણુ અસ્તવ્યસ્ત થઈ જશે. હા, આની અંદર જ આપણે જેમ તાપમાન વધારતા જઈએ તેમ તેમ ડોમેઇન અસ્તવ્યસ્ત થઈ જતા ડોમેઇનનો નાશ થઈ જશે, બધા માત્ર પરમાણુ રહેશે ને એ પણ અસ્તવ્યસ્ત ગોઠવાયેલા રહેશે. એવી પરિસ્થિતિમાં ફેરોમેગ્નેટિક પદાર્થનું રૂપાંતર પેરામેગ્નેટિક પદાર્થની અંદર થશે એવા તાપમાનને
क्यूरी तापमान कहेवामां आवे छे। फाइनली छेले कायमी चुंबको अने विद्युत चुंबकीय जेनी अंदरथी कायमी चुंबको बनावी शकाय छे ए छे हार्ड फेरोमेग्नेटिक पदार्थ। हार्ड फेरोमेग्नेटिक पदार्थ जेनुं मेग्नेटाइजेशन झड़पथी नाश थतुं नथी एना माटे रिटेन्टिविटीनुं मूल्य वधारे होय छे अने कोर्सिविटीनुं मूल्य पण शुं होय छे वधारे होय छे। हाँ तमे रिटेन्टिविटी छे एनुं मूल्य घणुं वधारे होय छे प्रवाह शून्य थई जाय पछी पण एनुं मेग्नेटाइजेशन छे बहु मोटा प्रमाणमां बाकी रहे छे तो ए जे छे पदार्थो एमांथी कायमी चुंबको बनावी शकाय छे। अने विद्युत चुंबको जेना माटे रिटेन्टिविटीनुं मूल्य ओछुं होय छे कोर्सिविटीनुं मूल्य पण ओछुं होय छे એમાંથી ઇલેક્ટ્રોમેગ્નેટ બનાવી શકાય છે। ઇલેક્ટ્રોમેગ્નેટ એટલે એવા મેગ્નેટ કે જ્યાં સુધી વિદ્યુત પ્રવાહ વહે છે ત્યાં સુધી ચુંબક તરીકે કામ કરે છે। વિદ્યુત પ્રવાહ જેવો બંધ થશે એટલે એનું ચુંબકીય ક્ષેત્ર એનું મેગ્નેટાઇઝેશન છે એ શૂન્ય થઈ જશે એ નાશ પામી જશે। ડોરબેલ બનાવવા માટે ઇલેક્ટ્રોમેગ્નેટનો ઉપયોગ થાય છે। પછી જે ક્રેન મેં કીધું ને કાર એક જગ્યાએથી ઉપાડીને બીજી જગ્યાએ રાખવી હોય મોટા લોખંડના પદાર્થો એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા હોય એના માટે જે મેગ્નેટ વપરાય છે એ પણ ઇલેક્ટ્રોમેગ્નેટ હોય છે। તો મિત્રો ફેરોમેગ્નેટિક પદાર્થ વિશે મોસ્ટ ઓફ વાત છે એ તમને અહીંયા કરી દેવામાં આવી છે। ફેરોમેગ્નેટિક પદાર્થ એના ગુણધર્મો ફેરોમેગ્નેટિક પદાર્થને સમજવા માટે હિસ્ટરીસિસ લૂપ તૈયાર કરવામાં આવે છે એમાં બે મહત્વની ભૌતિક રાશિ રિટેન્ટિવિટી અને કોર્સિવિટી અને એના પરથી ફેરોમેગ્નેટિક પદાર્થના ટાઈપ અને એને કઈ જગ્યાએ વાપરવા તે નક્કી કરી શકાય છે। વધારામાં ફેરોમેગ્નેટિક તાપ પદાર્થ ઉપર ક્યુરીને અનુલક્ષીને કેટલીક વાત છે એમાં ક્યુરીનો નિયમ એમ પ્રપોશનલ ટુ બી બાય ટી અને કાયમ પ્રપોશનલ ટુ વન અપોન ટી ક્યુરી તાપમાન જે તાપમાને ફેરોમેગ્નેટિક પદાર્થ પેરા મેગ્નેટિક પદાર્થમાં રૂપાંતર પામે અને છેવટે હિસ્ટેરિસિસને આધારે બે ટાઈપના ફેરોમેગ્નેટિક પદાર્થ હાર્ડ અને સોફ્ટ હાર્ડમાંથી કાયમી ચુંબક બને સોફ્ટમાંથી વિદ્યુત ચુંબક બને। હાર્ડ ફેરોમેગ્નેટિક પદાર્થ માટે રિટેન્ટિવિટી કોર્સિવિટી વધારે હોય સોફ્ટ ફેરોમેગ્નેટિક પદાર્થ માટે રિટેન્ટિવિટી અને કોર્સિવિટી છે એ ઓછી હોય છે। અહીંયા આ રીતે દોર્યું છે પણ લખતી વખતે તમે સારી રીતે બુકમાંથી તૈયાર કરજો અને એના મુદ્દાઓ છે એ સરસ રીતે નોંધતા જાજો। આમાં તમને ઘણી બધી મેથેમેટિકલ વેલ્યુઝ પણ આપી છે એ વેલ્યુઝ બહુ લખવાની જરૂર નથી હોતી પણ તમારો કોન્સેપ્ટ ક્લિયર છે કે નહીં એ પરીક્ષાની અંદર જોવામાં આવે છે। મિત્રો આટલું રાખીએ લખી લખીને તૈયાર કરજો। ચેપ્ટર 5 ચુંબકત્વ અને દ્રવ્યના કોન્સેપ્ટ છે એ અહીંયા પૂરા કરીએ છીએ। સરસ રીતે તમે તમારા પોતાના હાથે નોટ્સ બનાવજો અને એમાંથી તૈયાર કરજો જેથી સારું રિઝલ્ટ આવે। ચાલો થેન્ક યુ વેરી મચ।